વેલકમ બેક. ગુજરાતમાંથી રાજ્યસભાના ચૂંટણીના કુલ 5 ઉમેદવારો આજે ફોર્મ ભરવાના છે, ત્યારે ભાજપના ઉમેદવાર અભય ભારદ્વાજ પણ ફોર્મ ભરવાના છે. ત્યારે અભય ભારદ્વાજ કેવા પ્રકારની પ્રતિક્રિયા આપી રહ્યા છે તે જાણવા જઈશું સીધા અમારા સંવાદદાતા પ્રતિક જાદવ પાસે. જનતા પાર્ટીના રાજ્યસભાના ઉમેદવાર અભય ભારદ્વાજ આજે વિધિવત રીતે ફોર્મ ભરવા માટે જશે તે પહેલા જ આપણે તેમની સાથે સીધી વાત કરીશું. શું માનું છે તેમનું? અભયભાઈ, પહેલાં તો તમને શુભેચ્છા કે રાજ્યસભાના ઉમેદવાર તમે ભરવા તેમનું ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છો. સૌથી પહેલાં તમને પૂછવા માંગીશ કે જ્યારે પાર્ટીમાંથી તમને ફોન આવ્યો કે તમારે રાજ્યસભાના ઉમેદવાર તરીકે નક્કી થયા છો અને તમારે ફોર્મ ભરવાનું છે, કેવી પ્રતિક્રિયા ફેમિલી મેમ્બર્સની હતી, શું કહેશો? હું એક સંઘનો સંસ્થક છું અને સંઘની શાખામાં, દૈનંદિન શાખામાં વર્ષો સુધી કાશ્મીર ખિસકા હૈ હમારા હૈ આ નારો સાથે રમત રમવાનું શીખો છો. એટલે મારા માટે કોઈપણ પરિસ્થિતિમાં સંઘર્ષ કરવો એ સંઘની શાખામાંથી હું શીખેલો છું. હું સ્વયંસેવક છું, વિદ્યાર્થી પરિષદમાં પણ મેં સંઘર્ષ જ કરેલો છે. કાશ્મીર આંદોલન વખતે પણ મેં રસ લીધો છું. જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ આપણો ધ્વજ જોશીજી સાથે લાલ ચોકમાં ફરકાવ્યો એ વખતે પણ હું જમ્મુમાં હાજર હતો. અમારી બસ એવી ખરાબ સ્થિતિમાં મુકાઈ ગઈ હતી કે અમને બીક એવી લાગી કે જ્યારે પોલીસ આવી ત્યારે લાગ્યું કે આતંકવાદી આવ્યા છે અને બધાએ ભગવાનનું નામ કરી દીધું હતું સારું. એ પરિસ્થિતિમાં પણ વિચલિત થયા વિના જીવન સંઘર્ષને નિભાવવાનો છે, આવું સંઘની શાખા ઉપર હું શીખો છું. એટલે મને કોઈ સમાચાર મારા માટે દુઃખદ નથી કે સુખદ નથી, એ કર્તવ્ય છે. અને હું તો એવું કર્તવ્ય માનું છું કે હજારો કાર્યકર્તાઓની આહુતિ, હજારો કાર્યકર્તાઓની રક્તાંજલિ, એના આધારે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે એવી મારી સ્પષ્ટ માન્યતા છે. પત્રકાર પણ છો આપ, ધારાશાસ્ત્રી પણ છો, હવે કયા પ્રકારના પ્રશ્નોને પ્રાધાન્ય મળશે? ધારાશાસ્ત્રી કરતા મૂળ વાત તો એવી છે